નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 નું ચેપ્ટર નંબર 1 એના અંદર રહેલો ટોપિક ડાયપોલ વડે વિષુવરેખા પર ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર વિશે અભ્યાસ કરવાનો છે. આગલા લેક્ચરની અંદર આપણે એ જોયું હતું કે ડાયપોલ કોને કહેવાય. તો તમને જો પહેલો લેક્ચર નહીં જોયો હોય તો તમને આ લેક્ચરની અંદર ખબર નહીં પડે કે ડાયપોલ શું છે અને તેના દ્વારા કઈ રીતે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. અને ડાયપોલનો આપણે ઉપયોગ પણ કીધેલો કે ડાયપોલનો ઉપયોગ કઈ જગ્યાએ થાય છે. ઓકે, હવે આપણે એની એપ્લિકેશન જોઈએ કે વિદ્યુત ક્ષેત્ર છે એ ડાયપોલની વિષુવરેખા ઉપર કઈ રીતે ઉદ્ભવ થાય છે. બરોબર, તો આકૃતિ દોરી છે તો આપણે એનું વર્ણન પણ કરવું જ પડે. વર્ણન લખો તો કે ધારો કે પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ વિદ્યુતભારો એકબીજાથી 2a જેટલા અંતરે આવેલા છે, જેમનું મધ્યબિંદુ O છે. ઓકે, આમ મધ્યબિંદુથી પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ વિદ્યુતભારો એ જેટલા અંતરે છે. ઓકે, હવે આપણે આગળ જોઈએ કે મારે આ ડાયપોલ છે, આ ડાયપોલ છે એ બી, રેડી, એના બે બિંદુઓ છે એ અને બી, એના દ્વારા એના મધ્ય કેન્દ્રથી પી અંતરે, ઓકે, ડાયપોલના મધ્ય બિંદુથી પી બિંદુએ આવશે, અંતર નહીં આવે. પી બિંદુએ વાય અંતરે વિદ્યુત ક્ષેત્ર શોધવું છે. તો તમે જોઈ શકો છો આકૃતિમાં કે અહીંયા બે પ્રકારના ભાગ પડે છે. જો આ પી ઉપર છે ને પરીક્ષણ વિદ્યુતભાર મૂકેલો છે. માનો કે એ કેવો છે? ધન છે. કેવો છે? ધન. એટલે આ ઋણ વીજભાર દ્વારા, આ ઋણ વીજભાર છે અને આ ધન વીજભાર દ્વારા છે, તો એની વિદ્યુત ક્ષેત્ર રેખા કેવી આવશે? ધન થી ઋણ, મતલબ કે એની દિશા શું આવશે? એના પર જે પરિણામી વિદ્યુત ક્ષેત્ર લાગશે એની દિશા આવશે નેગેટિવ તરફ. બરોબર, ચાલો હવે આ પ્લસ વિદ્યુતભાર દ્વારા આ પી બિંદુ ઉપર જે વિદ્યુત ક્ષેત્ર લાગશે એ કઈ તરફ આવશે? બહારની તરફ, અંદરની તરફ નહીં આવે. બરોબર, કારણ કે ધન વચ્ચે શું થાય છે? અપાકર્ષણ. એટલા માટે ક્યાં આવે છે? બહારની તરફ. હવે હું જો સમાંતર બાજુ ચતુષ્કોણની રીતને મદદથી હું આનો પરિણામી સદિશ કાઢું તો પરિણામી સદિશ કયો આવે છે? આવડો આવે છે. રેડી, આ રેડ લાઈન દેખાય ને એ પરિણામી સદિશ બને છે. તો આ જે પરિણામી સદિશ છે ને એની મારે શું જોઈએ છે? મૂલ્ય જોઈએ છે અને સાથે સાથે દિશા પણ જોઈએ છે. ઓકે, તો અત્યારે માત્ર ને માત્ર મૂલ્ય પૂરતું ધ્યાન આપીએ અત્યારે. બરોબર, ચાલો હવે આપણે આગળ વધીએ. હવે પ્લસ ક્યુ વિદ્યુતભાર દ્વારા ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર E પ્લસ વડે દર્શાવું છું. ખાલી ને ખાલી સમજો કે આ મૂલ્ય છે. બરોબર, E પ્લસ બરાબર KQ બાય R સ્ક્વેર, જ્યાં R એ પ્લસ ક્યુ થી પી બિંદુ વચ્ચેનું અંતર છે. ઓકે, પ્લસ ક્યુ થી પી બિંદુ સુધીનું અંતર છે. તો આપણે એ અંતર જોઈ શકીએ. જો અંતર મારે જોતું હોય, આવડો અંતર જોતું હોય પી થી પ્લસ ક્યુ સુધીનું અંતર, તો જો આપણે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે આ એ છે અને આ વાય છે, તો પાયથાગોરસનો પ્રમેય શું કહે છે? તો કે પી બી બરાબર કર્ણનો વર્ગ બરાબર વર્ગમૂળમાં એક બાજુનો વર્ગ વાય સ્ક્વેર પ્લસ બીજી બાજુનો વર્ગ એ સ્ક્વેર થાય. ઓકે, તો આર બરાબર શું થશે? આર બરાબર વાય સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર. તો અહીંયા એની વેલ્યુ મૂકીએ તો શું થયું? KQ બાય R સ્ક્વેર એટલે શું થશે? y સ્ક્વેર પ્લસ a સ્ક્વેર, વર્ગ ને વર્ગમૂળ ઉડી ગયું. રેડી, એની
-1/2 ઘાત અને એની શું છે હજી સ્ક્વેર છે, બરોબર. તો આ વર્ગને વર્ગમૂળ શું થઈ જશે, ઉડી જશે. તો અહીંયા આવી જશે y² પ્લસ a². ઓકે, બીજું કાંઈ નહીં આવે. આ ઈ પ્લસ માટેનું મૂલ્ય મળ્યું. મારે આ જ રીતે માઇનસ માટે જોતું હોય તો માઇનસ માટે પણ મૂલ્ય મળે. તે જ રીતે ઈ માઇનસ નું મૂલ્ય શું આવશે, તો કે ઈ માઇનસ નું મૂલ્ય પણ -kq અપોન y² પ્લસ a² આવશે. માઇનસ કેમ આવ્યા, કારણ કે અહીંયા વીજભાર કેવો છે, માઇનસ છે, એટલા માટે અહીંયા શું આવે છે, માઇનસ આવે છે. ઓકે, હવે છે ને શું કરું કે હું ઉપરની આકૃતિને કોપી કરું છું. ઓકે, આકૃતિ આવી ગઈ. તો ચાલો હવે છે ને એક વસ્તુ જોઈએ કે અહીંયા કયા કયા ભાગ પડે છે. જો આ જે દિશા છે, આ ગ્રીન કલરની તમને લાઈન દેખાય છે, બરોબર, એ કોના દ્વારા છે, ઈ પ્લસ દ્વારા, બરોબર. આ ઈ પ્લસ દ્વારા થતી લાઈન છે, આ ઈ પ્લસ દ્વારા. ઓકે, અને આ ઈ માઇનસ દ્વારા છે. આવડું આ છે ઈ પ્લસ અને આવડી આ છે ઈ માઇનસની પરિણામી દિશા છે, બરોબર. હવે તમે ઘટક પાડો તો અહીંયા એક ઘટક પડે છે આ રીતના, એક ઘટક આ રીતે, આ થીટા અને આ થીટા. તો આ બંનેના કોસ ઘટક આવશે, કારણ કે બંનેના આમ જો ખૂણા બને છે અહીંયા. તો ઈ પ્લસ કોસ થીટા અને ઈ માઇનસ કોસ થીટા થાય આ રીતના, બિલકુલ થાય આ રીતના. હવે જો આના સાઇન ઘટક પાડું તો એક ઘટક આ રીતના પડે, ઈ પ્લસ સાઇન થીટા, અને આનો સાઇન ઘટક ઈ માઇનસ નો સાઇન ઘટક આ રીતે થાય, ઈ માઇનસ સાઇન થીટા. અહીંયા જોઈ શકો છો તમે કે સાઇન ઘટક છે એકબીજાના કેવા છે, વિરુદ્ધમાં છે. સાઇન ઘટક એકબીજાના કેવા છે, વિરુદ્ધમાં છે. એટલા માટે આ એકબીજાની અસરને શું કરી નાખશે, નાબૂદ કરી નાખશે. પણ જે પરિણામી જે વિદ્યુત ક્ષેત્ર રહેશે એ કોના કારણે રહેશે, કોસ ઘટકના કારણે. તો વાક્ય લખી નાખીએ અહીંયા. અહીં સાઇન ઘટક પરસ્પર વિરુદ્ધ હોવાથી એકબીજાની અસર નાબૂદ કરશે, એકબીજાની અસર નાબૂદ કરશે. આમ પરિણામી વિદ્યુત ક્ષેત્ર માત્ર કોસ ઘટકના કારણે લાગશે. આથી પરિણામી વિદ્યુત ક્ષેત્ર બરાબર શું થશે, તો કે ઈ પ્લસ પ્લસ ઈ માઇનસ કોસ થીટા, આથી ઈ બરાબર 2e કોસ થીટા. ઓકે, આ એનું મૂલ્ય છે. ચાલો હવે મારે આગળ જઈએ. તો 2e એટલે કે ક્યુ બાય r² કોસ થીટા. જે r² આપણે લખ્યું હતું, શું હતું, r² બરાબર 2kq બાય, અહીંયા આવશે માઇનસ, અહીંયા આવશે માઇનસ, અહીંયા આવશે માઇનસ, અહીંયા આવશે માઇનસ y² પ્લસ a² કોસ થીટા. ચાલો અહીંયા માઇનસ ક્યાંથી આવ્યા, હવે તમારા મનમાં એમ સવાલ આવે કે માઇનસ ક્યાંથી આવ્યા. તો અહીંયા તમે જો ક્લિયર દેખાય છે કે આપણું જે ઉગમ બિંદુ અહીંયા હોય, પી બિંદુ ઉપર ઉગમ બિંદુ હોય, તો આ સાઈડની દિશા ધન હોય, આ સાઈડની દિશા કેવી હોય, પોઝિટિવ હોય. તો આ સાઈડની દિશા કેવી હોય, નેગેટિવ હોય કે નહીં. તો આ ઈ પ્લસ કેવા છે, બંને નેગેટિવ છે, એટલા માટે અહીંયા શું આવે છે, માઇનસ આવે છે. ઓકે, ચાલો હવે કોસ ઘટક મારે લાગુ પાડવો છે. કોસ ઘટક કઈ રીતે લાગુ પાડી શકાય, ચાલો કોસનું સૂત્ર શું છે, તો કે અહીંયા જો આકૃતિમાં જો ત્રિકોણ APO મુજબ કોસ થીટા બરાબર શું લખાય, કોસ થીટા બરાબર પાબાના છેદમાં કર્ણ. પાબા કોણ છે, તો કે a, અને એના છેદમાં કર્ણ કોણ છે, y² પ્લસ a².
ઓકે √y² પ્લસ a², એની વેલ્યુ ક્યાં મૂકીએ આપણે? આ ઇક્વેશનમાં મૂકીએ. ઇઝ ઇક્વલ ટુ -2kq અપોન y² પ્લસ a² ગુણ્યા cos થીટા બરાબર શું લખાય? a/√y² પ્લસ a². ઓકે ચાલો હવે શું કરીએ તો કે q અને a વાળાને ભેગા કરીએ તો k ઇન્ટુ 2aq ડિવાઈડ બાય, જો આ x, માનો કે હું y² પ્લસ x² ને x લઈ લઉં, બરાબર? x લઈ લઉં અને તો આ શું થઈ ગયું? વર્ગમૂળમાં x થઈ ગયું, વર્ગમૂળમાં x. તો આ બંનેનો ગુણાકાર શું થાય? તો કે આ x ની 1 ઘાત છે, x ની 1 ઘાત છે અને આ વર્ગમૂળમાં x ની 2 1 છેદમાં 2 ઘાત છે. તો આને લખાય x ના છેદમાં 1, x ની 1 પ્લસ 1 છેદમાં 2 એટલે કે x ની 3 છેદમાં 2 ઘાત થઈ. આપણે x બરાબર શું થયું હતું? y² પ્લસ a². તો અહીંયા શું આવશે? y² પ્લસ a² ની 3 છેદમાં કેટલી ઘાત આવશે? 2 ઘાત આવશે. પણ આપણને ખબર છે કે 2qap એટલે શું લખાય? આને લખાય p. અહીંયા આવશે માઇનસ, અહીંયા આવશે માઇનસ. તો આ શું આવ્યું? y² પ્લસ a²⁵ ઘાત, બરોબર? તો આ પરિણામી સદિશનું મૂલ્ય મળ્યું, પરિણામી સદિશનું મૂલ્ય. હવે ધારો કે એક કિસ્સો લઈ લઈએ. હવે આ તમે ડાયપોલ જોવો, આ ડાયપોલ ખૂબ જ નાની છે. આ ડાયપોલની વેલ્યુ, આ જે ડાયપોલ વચ્ચેનું ડિસ્ટન્સ છે ને એ બહુ ખૂબ જ નાનું છે, પણ એની કમ્પેરિઝનમાં y બહુ મોટો છે. તો આ 2a જેટલું અંતર શું થઈ શકે? તો કે અવગણી શકાય. અહીં હવે y ઇઝ વેરી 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 ગ્રેટર ધેન a છે, તેથી y² પ્લસ a² નિયરલી ઇક્વલ ટુ y². હવે આનો સરવાળો તમે માનો કે y બરાબર 4 હોય, y બરાબર 4 હોય તો y નો વર્ગ કેટલો થાય? 16. અને a બરાબર 0.04 હોય, 0.04, તો આનો વર્ગ કરો કેટલો થાય? 0.00016. ઓકે 4 મીંડા છે અહીંયા, 1 2 3 4 5. ઓકે તો અહીંયા 10 નહીં આવે. ઓકે 0.0. ઓકે આમાં એડ કરું તો 16 પ્લસ 0.016. ઓકે આ વેલ્યુ એકદમ 16 ની નજીક જ કહેવાય. આ વેલ્યુ છે ને એકદમ 16 ની નજીક જ કહેવાય, એટલે કાંઈ ફરક પડશે નહીં. એટલા માટે અહીંયા y² પ્લસ a² કોના બરાબર થશે? a² બરાબર જ થશે. ઓકે તો આથી મૂલ્ય બરાબર -kp, kq નહીં kp બાય y²⁵2. આથી આપણને વેલ્યુ મળે છે e બરાબર -kp બાય y³. ઓકે આ આપણને શું મળે છે? મૂલ્ય મળે છે. ઓકે હવે મારે દિશા જોતી છે કે ભાઈ વિદ્યુત ક્ષેત્રની દિશા શું હોઈ શકે? તો વિદ્યુત ક્ષેત્રની દિશા શું આવે? જો અહીંયા પરિણામી વિદ્યુત ક્ષેત્રની દિશા કઈ મળી? આ મળે પરિણામી વિદ્યુત ક્ષેત્ર E નેટ મળ્યું, બરોબર? આ E નેટ મળે છે. ડાયપોલની દિશા મેં તમને કીધી હતી. ચાલો ડાયપોલની દિશા ફરીથી યાદ કરો કેવી હોય? ધનથી ઋણ કે ઋણથી ધન? ઋણથી ધન હોય. ડાયપોલની દિશા કેવી હોય? ઋણથી ધન હોય. તો આ કેવી આવશે? આ રીતે આવશે. બંને એકબીજાથી કેવી છે? ઓપોઝિટ છે. બંને એકબીજાથી કેવી છે? ઓપોઝિટ છે. તો અહીંયા શું આવશે? તો E ઇઝ ઇક્વલ ટુ -kp બાય y³ અને અહીંયા આવશે p². ઓકે ઓકે આ માઇનસ કેમ આવ્યા? તો કે અહીંયા p ની દિશા કરતા e ની દિશા કેવી છે? વિરુદ્ધ છે, એટલા માટે શું આવે છે? માઇનસ આવે છે. અહીંયા તમે જો તો વિષુવ રેખા ઉપર E વિષુવ રેખા બરાબર -kp બાય y³ p² આવે છે અને E રેખા ઉપર આવે છે 2kp બાય x³ p². તો આપણે કહી શકાય કે વિષુવ રેખા છે ને, વિષુવ રેખા એના કરતા E જે શું કહેવાય વિદ્યુત ક્ષેત્ર સદિશ છે
એ રેખા ઉપર બમણું છે. કોના કરતા? વિષુવ રેખા ઉપર બમણું છે. ઓકે, આશા રાખું છું કે આજના વિડીયોમાં તમને મજા આવી હશે. જો એવું હોય તો તમારા મિત્રો જોડે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. આપણે મળીએ છીએ નેક્સ્ટ ટાઈમ. ટિલ ધેન, થેન્ક યુ.